We're about to go live. Vala Bapashri Jai Swaminarayan, and welcome to our celebration for Bapashri Jatashankar Bapa. 5th of every month, Sud Pancham, we celebrate his birthday by joining together to remember how Maharaj 125 years ago did the Samadhi Prakran and had us blessed to know his Anadi Mahamukta. So we'll start off with a dun and then carry on from there. Welcome one and all. Swami Narayana, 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 Swami Narayana. Sahajanand Swami Maharaj ni jai, Vala Bapashri ni jai, and Jai Swaminarayan to everybody joining us today. Tejan Mama. Swami Narayana Bhagavan ni jai. Anadi Mahamukta Raj Vahala Guru Raj Jata Shankar Bapa Shri ni jai. Anadi Mahamukta Raj Vahala Abji Bapa Shri ni jai. Anadi Mahamukta Raj Vahala Hari Charan Das Swami Bapa Shri ni jai. Sarve Mukta Mandal ni jai. Sau Vahala Ruchi Vada ભગવત ભક્તોને ખૂબ હેતપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. બાપા દાતા મોક્ષના કરુણા કરી અપાર અવની ઉપર આવ્યા ભવસાગર કીર્તાર અનહદ દયા દિલધાર કે ગુના ન જોયા આજ કસણી કડી મૂળથી હસો રમો કલ્યાણ ડળિયા ડળક બાપા શ્રી ભક્તો પર કરી મહેર સમર્થ મુક્ત સમકીધા અનાદિ મહામુક્તની પેર. સ્વામિનારાયણ ભગવાનની જય. ખૂબ વહાલા બાપા શ્રીની જય. અત્યારે સંવત 2079 નો અધિક શ્રાવણ માસ ચાલી રહ્યો છે. બાપાશ્રીની મંથલી બર્થડે સેલિબ્રેટ કરવાનો દિવસ અને અત્યારે અધિક માસ ચાલી રહ્યો છે, જેને ખૂબ પવિત્ર મહિનો તરીકે ગણવામાં આવે છે. ભગવાનની ભજન ભક્તિ માટેનો આ ઉત્તમ સમય છે. બાપાશ્રીએ કહ્યું કે વચનામૃત મહારાજે બધું જ જ્ઞાન આપેલું છે. વચનામૃત સિવાય બીજું જાણવા પર વૃત્તિ રહેશે તે મોહ છે. વચનામૃત એ મહારાજની વાણી છે. વચનામૃતમાં મહારાજે સંતો હરિભક્તોને પ્રશ્ન પૂછેલા છે અને યથાર્થ ઉત્તર ન થવાથી મહારાજે એના જવાબ આપ્યા છે. ઘણી વખત સંતો હરિભક્તોએ મહારાજને પ્રશ્ન પૂછ્યા છે, મહારાજે એના ઉત્તર આપ્યા છે. ઘણી વખત મહારાજે કૃપા દ્રષ્ટિએ કરી અને કથા વાર્તા કરી છે,
ઘણી વખત ઉપદેશાત્મક વાતો કરી છે, પણ વચનામૃતમાં મહારાજની વાણી છે. જે કંઈ બોલ્યા છે એ મહારાજ બોલ્યા છે. એટલે બાપાશ્રી કહે છે કે વચનામૃત સિવાય બીજું કંઈ જાણવાનું જ નથી. શિક્ષાપત્રીમાં મહારાજે કહ્યું કે આજે અમારી વાણી તે અમારું સ્વરૂપ છે. એટલે વચનામૃત છે એ મહારાજનું સ્વરૂપ છે. શિક્ષાપત્રી છે એ મહારાજનું સ્વરૂપ છે. અનાદિ મહામુક્તો છે એ મહારાજનું સ્વરૂપ છે. એટલે બાપાશ્રીની જે વાતો છે એ બાપાશ્રીનું સ્વરૂપ છે. અને એથી આગળ વધી અને બાપાશ્રીએ તો સૌ રુચિવાળાનો એ બહુ મોટી પદવી આપી દીધી કે રુચિવાળા છે તે મારું સ્વરૂપ જ ન્યાય તથા શાસ્ત્ર પ્રમાણે કહેવાય. મહારાજ અને એમના અનાદિ મહામુક્તો જીવોના કલ્યાણ માટે આ લોકમાં પધારે છે. કોઈ પણ જીવનો વગર સાધને મોક્ષ કરવા એ સમર્થ છે. જ્યારે અનાદિ મહામુક્ત આ લોકમાં પ્રગટ થાય છે ત્યારે અનંત જીવોનું કલ્યાણ કરવા માટે થાય છે. હમણાં વાંચવામાં આવ્યું હતું અબજી બાપા, જ્યારે અબજી બાપાના માતુશ્રી દેવુબાને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય છે અને એક વખત મહારાજ દર્શન આપે છે ત્યારે કહે છે કે તમારે જે માગવું હોય એ માગો. અને ત્યારે એમ કહે છે કે મહારાજ તમારા જેવો એક પુત્ર અમને આપો. ત્યારે મહારાજ એમ કહે છે કે અમારા જેવો તો હું એક જ છું, પણ મારા અનાદિ મહામુક્તો છે એ મારું સ્વરૂપ જ છે. એટલે મારા અનાદિ મહામુક્ત તમારા ત્યાં પ્રગટ થશે. ત્યારે મહારાજ એમ કહે છે કે એમનું નામ અબજીભાઈ રાખજો. અબજીભાઈમાં અબ એટલે કે તત્કાળ, ઇમિડિયેટ, તત્કાળ કલ્યાણ કરી શકવાની સામર્થ્ય વાળા. અબજી અબજો જીવોનું આત્યંતિક કલ્યાણ કરવાની સામર્થ્ય ધરાવનાર આ અનાદિ મહામુક્તની સ્થિતિ છે. અને એટલે આપણે એમ કહી શકીએ કે જેમ વચનામૃત એ મહારાજની વાણી છે, એમાં બાપાશ્રીની વાતો એ બાપાશ્રીની વાણી છે, બાપાશ્રીનું સ્વરૂપ છે. અને આપણે બધા જાણીએ છીએ કે બાપાશ્રીની વાતો દ્વારા જ અત્યારે આપણે બાપાશ્રીનો સમાગમ કરી શકીએ છીએ. એવું કહી શકાય કે આ બાપાશ્રીની વાતો જેવું જગતમાં બીજું કોઈ શાસ્ત્ર નથી. અનેક એવી દિવ્ય લૌકિક વાતો કરી અને જીવને કેવી રીતે અંદર ઉતાર્યા છે મહારાજને ને એમના અનાદિ મહામુક્તોને, એ આપણને બધાને એનો અનુભવ છે. એક સામાન્ય એક્ઝામ્પલ જોઈએ તો જે બાદશાહ અને પ્રધાનની વાત બાપાશ્રીએ કરી છે કે વેશ પલટો કરી અને જીવોનો દુઃખો દૂર કરવા માટે નીકળ્યા છે. પૂછે છે કોઈ દુઃખી કોઈને કઈ દુઃખ હોય તો અમને લખાવી દો. જેણે એમને ઓળખ્યા, જેણે દુઃખ લખાવ્યા એના દુઃખ દૂર થયા. જેણે એમને ઓળખ્યા કે આ મારા મહારાજ ને આ મારા બાપાશ્રી છે, એ મારું આત્યંતિક કલ્યાણના કરનારા છે, અને એમનો આશરો સ્વીકાર્યો, એક આશ વિશ્વાસ કર્યો. અને બાપાશ્રીએ જેમ અવતારની કલ્યાણ કરવાની રીત જુદી છે.
બાપાશ્રીએ કહ્યું કે શ્રીજી મહારાજ છે અવતારી છે અને એમના જે અનાદિ મુક્તો છે મહારાજનો જ અવતાર છે. બાપાશ્રી કહે છે અવતારની કલ્યાણ કરવાની રીત જુદી છે, તો આ ટાણે અમારે હસાડી રમાડીને મોક્ષ કરવો છે. કહેતા કોઈ ભારે ભારે સાધનો આપણી પાસે કરાવ્યા નથી. બસ ચરણોમાં શીશ મૂકી દીનતા ઉચ્ચારીએ. શરણે આવ્યાના શ્યામ સુજાન મુન ન્યાલ કરી ધર્મલાલ આજની ફેરે. એમ બાપાશ્રીનું શરણું સ્વીકાર એટલે કલ્યાણ. એટલે બાપાશ્રીએ પોતાની વાતોમાં આ વાતો પણ સરસ કરી. મોટા સંતને મળવે કરી, હાથ જોડવે કરી, ગુણે કરી, પ્રસાદી લીધે કરી, હેતે કરી, દર્શને કરી, દ્રષ્ટિ પડવે કરી, એમ તેમના પ્રતાપે કરી. અને અનંત પ્રકારના સંબંધમાં જે જીવ આવે છે તે જીવ પરપદને પામે છે. મોટા સંતની સર્વક્રિયા દિવ્ય છે તથા કલ્યાણકારી છે અને અસુરને મોહ ઉપજાવનારી છે. તથા તેવા મોટા સંતને જમાડવે કરી અનંત બ્રહ્માંડ જમી રહ્યા. મહારાજ તથા તેમના અનેક મુક્ત જમી રહ્યા એ સત્ય વાત છે. તેવા મોટા જે ઝાડનું ફળ જમે, જે ઝાડને છાંયે બેસે, જે કપાસના લુગડા પહેરે, જે જાનવરનું દૂધ જમે તથા જે પશુ પર બેસે તે સર્વ પ્રકારે મોટાની સેવા સંબંધને પામે છે અને તે જીવ પરમ પદના અધિકારી થાય છે. અબજી બાપાએ તો એટલે સુધી કહ્યું કે આવા મોટા અનાદિ મહામુક્તને ભલે દર્શને ના કર્યા હોય પણ ભવે કરી યાદ કરે તો પણ એ જીવ પરમપદનો અધિકારી થાય છે. કેટલા અઢળક આ અનાદિ મહામુક્તો જીવોની ઉપર ઢળ્યા છે. બાપાશ્રીએ તો અનેક એવા સરસ સરસ એક્ઝામ્પલો આપ્યા. જીવને બાપાશ્રી કહે છે કે આ જીવ આપણે જગતના પંચ વિષય રૂપી પથરા કમાવા વાસ્તે નથી આવ્યા. આપણે ભગવાન ભજી આવા મહામુક્તોનો આશ્રય કરી અને ધામમાં બાપાશ્રીની મૂર્તિમાં અને મહારાજની મૂર્તિમાં રહેવાને આવ્યા છે. આ જગતમાં અત્યારે કળયુગ ચાલી રહ્યો છે, સ્પેશિયલી યંગસ્ટર માટે કે કઈ અભક્ષ્ય વસ્તુ ખવાઈ ના જાય એના માટે બાપાશ્રીએ કેવો સરસ એક એક્ઝામ્પલ આપ્યો છે. ભરવાડનો અને ઘેટા બકરાનો. ભરવાડ દરરોજ પોતાના ઘેટા બકરાઓને ચરાવવા લઈ જાય છે અને જ્યાં સારું ઘાસ હોય ત્યાં આગળ આ ઘેટા બકરાને ચારો ચરવા મૂકી દે છે અને પોતે પોતાના ઘરેથી આવેલું જે ભાતું રોટલા શાક જે કંઈ હોય એ જમે છે. એને ક્યારેય એવો વિચાર નથી આવતો કે ચલો આટલા બધા 100 જણા ઘાસ ખાય છે તો આજે હું પણ ઘાસ ખાઉં. બાપાશ્રી આપણને એમ કહેવા માંગે છે કે આપણે ભક્તો છીએ, ભગવાનના અને ભગવાનના મહામુક્તોના બાપાશ્રીના આપણે ભક્તો છીએ. જે જગતના જીવ ક્રિયા કરતા હોય એ આપણે ના કરાય. આવા તો અનેક એક્ઝામ્પલો 750 શ્લોકમાં એક શ્લોકમાં એવી સરસ વાતો કરી અને આપણા જીવની અંદર ઉતાર્યું છે. ત્રણ અનાદિ મહામુક્તો આપણા માટે પ્રગટ થયા. બાપાશ્રી તો બહુ નાની ઉંમરે પ્રગટ થયા. સંવત 1938 ચૈત્ર સુદ પાંચમે પ્રગટ થયા અને 1953-54 સમાધિઓ દ્વારા પ્રસિદ્ધ થયા. ત્રણેય અનાદિ મહામુક્તો આ સમાધિ દ્વારા પ્રસિદ્ધ થયા.
પહેલા સ્વામી આ લોકમાંથી વિદાય થઈ ગયા, પછી અબજી બાપાશ્રી આ લોકમાંથી વિદાય થઈ ગયા, અને અબજી બાપાશ્રીના વિદાય થયા પછી જટાશંકર બાપાશ્રી 14 વર્ષ રહ્યા, અને ત્યારબાદ 1998માં બાપાશ્રી આ લોકમાંથી વિદાય થયા. 60 વર્ષ જે સુખ આપ્યું, જે આશ્રિતોને હિંમત આપી. બાપાશ્રી કહે છે કે અમે જીવના ગુના સમૂહ જોતા નથી, અને જો ગુના સમૂહ જોઈએ તો કોટી જન્મે મોક્ષ થાય એમ નથી. અને એક વખત કહ્યું કે આપણે અહીંયા સૌ ભેગા છીએ તેવા ધામમાં પણ ભેગા રહીશું. આ બધો બાપાશ્રીનો અઢળક રાજીપો છે. આપણી કોઈ પાત્રતા જ નથી, પણ બાપાશ્રી પોતાના બિરદ સમૂહ જોઈ અને આપણને આવા હિંમત ભરેલા વાક્યો કહે છે. લજ્જારામ ભાઈએ જેમ માગ્યું કે જ્યાં બાપાશ્રી ત્યાં આપણે બધા કાયમ બાપાશ્રીને પ્રાર્થના કરી એ જ માગીએ છીએ કે હે બાપાશ્રી, જ્યાં તમે છો ત્યાં અમને રાખજો, તમારી ભેગા રાખજો. એવી બાપાશ્રીના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌ વહાલા કુટુંબીજનો, ભક્તોને ખૂબ ખૂબ હેતપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. વિવેક. Yes, Somnaran, and what an amazing start to today's conference or conference call. And we start to look at what Maharaj gave us. And one of the greatest gifts that Maharaj gave us was having the essence of his wisdom and his direction through the Vachanamrit. The nectar of wisdom is what Vachanamrit stands for. Or the words of nectar, right? And nectar is the sweetest, most important, special part of the fruit, the real juice that makes the fruit most valuable. And that essence of all that needs to be known has been given to us. And in the search for our soul's salvation, looking further than that, Bapashri has said that is having greed and avarice, or essentially neglecting the very beauty of what has been given and going elsewhere. In the Shikshapatri, Maharaj also states that my word is my image. And thus, Vachanamrit, his words are his image, and he has provided so much for us to know the true value of an Ekantik Sant or a Satpurush, or the level that is required to be able to connect to Bhagavan. And in 1953, the Hindu calendar, Vikram Samvat, 1953, 1954, Maharaj recognized and authenticated 3 Anadi Mahamukto that he sent. And one of the 3, Abji Bapa, was the first to come. And it was pretty much right after Maharaj had left. And Abji Bapa's mother was praying and praying and praying for a son. They had many daughters, or she did. And she wanted a son, and Bhagavan gave her darshan, or a divine glimpse, and came to her and said, what is it that you want? Anything you want. Your devotion is amazing, And so Abji Bapa's mother said, I want a son just like you. So Bhagavan said, hey, I'm only one, but I can send you my Anadi Mahamukt, the one that knows me equally to the level that nobody else knows me. And so he even said, name the son Abji Bhai. And Ab stands for immediate. And when you can combine Abaj
Abji Bai. Abaj is a billion, or billions of souls can be benefited by immediate access to Abji Bapa. So he was the first Anadi Mahamukta to come. It wasn't until 54 years later, 1953, 1954, that Bhagwan announced through Samadhi Prakarana 125 years ago that this would be, this is one of my Anadi Mahamukta. So the beauty here is that when Bhagwan gives us this access, it's for a purpose. And the method of obtaining the access to be in Akshardham requires that this association with an Anadi Mahamukta is made. So whoever takes shelter, one can obtain moksha or have the ability to acknowledge or receive, not acknowledge. As souls, we don't even have the capability to fathom or imagine what power Bhagwan has and what these Anadi Mahamukta that he sent has. So what happened in the recognition from Abji Bapa to Swami Haricharan Das took birth, right? Pretty much 34 years after, well, not 34, but he was 34 years old at the time of 1953 Samadhi, and Jatashankar Bapa was 15 years old. And so all of this is to say that in today's day and age, we have been given total and complete access. And to the extent that Abji Bapa said that even if somebody hasn't met these Anadi Mahamukta and simply with love and affection remembers them, can be, that soul can have the worthiness to be able to go to Akshardham. And while we live in this world of Kali Yuga, there's so many times where challenges of association, the influence of media, whatever happens, that a mistake is made, right? Jatashankar Bapa gave an example of the shepherd who takes the goats and the lamb to the eat, right, every day and brings them back and takes them and brings them back and is spending all that time in association with them, but never does the shepherd say, oh my God, look at my sheep, look at my lamb. They're sitting here on the four legs, bending down and eating grass. The shepherd never connects and says that. So same way as we fall in this world of Kali Yuga, to not have that same mentality as what others have come here or are unable to break the cycle of just trying to feed our senses and feed our egos and feed, chase after the financial gains, which Bapashri said were rocks. And in the end, as Jatashankar Bapa's younger brother was leaving this earth, had fallen sick, Bapashri came to him and, said, you've been with me all this time. Tell me anything you want. What do you want? And for us to be able to have this same love and wisdom in this example of the response he gave to Jatashankar Bapa was, wherever you are, keep me with you. And with that, may we pray that we continue to have this association and gain further and further understanding so that we can truly cherish this gift that we've been given. So, Vala Jeswamnaran, Het Purvak Danvat Sahit. Thakur uncle. સૌ હરિભક્તોને ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. આજનો અલૌકિક દિન છે.
સૌ ભેગા મળ્યા. આપણે શીખવાનું ઘણું છે, સત્સંગ કરવાનો છે. ભેગા થઈને કરો, અથવા તો એકલા રહીને પણ કરી શકાય જો કોશિશ કરીએ તો. એવું નથી કે ભેગા થઈને જ થાય, પણ આપણે હજુ તે સ્કેલ પર પહોંચ્યા નથી, કારણ કે આપણે બીજી વધારે છે આ લોકનું સુખ પ્રાપ્ત કરવા. એટલે એ સુખ પ્રાપ્ત કરવામાં આપણો સમય વ્યય થાય છે, અને જેમાં આપણો સમય નો સદુપયોગ થાય છે ત્યાં આપણે લૂલા છે, ઢીલા છે. એટલે હવે વસ્તુગત એ છે કે બાપાએ કહ્યું ને શાસ્ત્રનો મત પણ છે કે એક અંગના હરિભક્તો 100 ભગવદી. અહીં તો બાપાએ 100 કહ્યું છે, પણ એક અંગના 5 સનાતન સિદ્ધાંત બોલે છે. પંચ ત્યાં પરમેશ્વર. એટલે આ તો બાપાએ તો 100 નું કહ્યું, પણ ફક્ત 5. શું જો 5 પોતાના મનનું ડાપણ મૂકી દઈ અને ઉત્તમ સમજને યુક્ત થઈ ને સત્સંગ સમાગમ કરીએ તો ડેફિનેટલી બાપા આપણને દર્શન આપે આપે ને આપે. તેમજ મહારાજ પણ દર્શન આપે. હવે બાપાએ તો 100 કહ્યા, મેં તો એટલે 5 સુધી ગયો, પણ 5 હજુ આપણે ભેગા નથી થઈ શકતા એવા. તારા વિચાર કરો કે આપણું પ્રારબ્ધ કેટલું આપણને સતાવે છે, કયા બાજુ? મોક્ષ માર્ગ તરફ. આપણું પ્રારબ્ધ આ લોકનું સુખ ભોગવવા સતાવતું નથી. અને કદાચ આપણને એમ લાગે કે જીવનમાં આ દુઃખ કેમ આવ્યું, એ કઈક દિશ બતાવે છે, એ આપણને કઈક દિશ બચાવે છે. શું? તો પૂર્વે બધા જોઈએ તો નરસિંહ મહેતા, મીરાબાઈ, સુદામા, આ બધા દુઃખી જ હતા, પણ એમને ભગવાન અખંડ દર્શન આપતા હતા. રાઈટ? પણ આપણે દુઃખી છે, પણ દુઃખી ની અંદર એવું આપણે નથી ગણતરી ગણતા કે આ કંઈક આપણને દિશ બતાવે છે. બાપા પૈસાદાર હતા, અબજી બાપા પૈસાદાર હતા. અબજી બાપાએ 2 વખત પોતાના પિતાશ્રી જોડે કરાચી જઈ ટોપલા ઉચકવાની મજૂરી કરી હતી. વિચાર કરો. હવે જે કરોડોનો કલ્યાણ કરવા વાળો આજે મજૂરી કરે છે. અને સનાતન સિદ્ધાંત એમ બોલે છે કે મનુષ્યનો દેહ મળવો દુર્લભ. તો મનુષ્યનો દેહ મળવો દુર્લભ, તો આખી પૃથ્વી પર મનુષ્યનો દેહ છે જ. બીજા બ્રહ્માંડની વાત નથી અત્યારે કરતા, આપણે અત્યારે પૃથ્વી પરની મનુષ્ય દેહની વાત કરીએ. મળવો દુર્લભ. હવે તેમાં પૃથ્વી પર બધાને મળ્યો છે, બરાબર? તો હવે એ છે મનુષ્યનો દેહ, એની સાર્થકતા શું છે? તો કે આત્યંતિક મોક્ષ. હવે કોની પાસે છે આત્યંતિક મોક્ષ? તો મહારાજે કહ્યું ભરતખંડને વિશે મનુષ્યનો દેહ મળવો દુર્લભ. હવે તે પણ આપણને મળ્યો છે. પછી સત્પુરુષનો સમીપનું મળવું, તો તે પણ આપણને મળ્યું છે. અને છતાંય આપણે કંગાલિય જીવન જીવતા હોઈએ, પૈસા હોવા છતાં પણ વિશેષ ભેગા કરવાની આદત, એટલે એ કંગાલિયત છે. પેલાને હાથ પડે ખાવા હોદવાની જગ્યાએ પરિસ્થિતિ છે, તો તે પણ કંગાલિયત છે. હવે આ બધી વસ્તુઓ જોઈએ તો જેમ મહારાજ રાખે તેમ રાજી રહેવું.
એ ભક્તનો ધર્મ છે. મરા તથા મોટાની સાથે કેવો નિસ્વાર્થપણે એનો અર્થ સમજવો પડે. આ લોકના સુખનું કોઈ સ્વાર્થ નહીં, તે નિસ્વાર્થ નિષ્કામપણે આત્મ સજાતિ રૂપે. હવે આ શબ્દ બહુ સરસ આવ્યો. હું દીવ ભાવનું આત્મ સજાતિપણે એટલે પુરુષોત્તમ રૂપ થઈને આત્મા જોડે આત્મા થઈને, હું મોટા પુરુષ જોડે મોટા પુરુષ થઈને જ્યારે રહીએ અને દિવ્ય ભાવનું હેત કરવું અને એમાં દિવ્ય ભાવનું હેતે સહિત કરીએ, એવું રીતે જેમ ઈયળમાંથી ભમરી થાય છે તેમ સંતના સમાગમથી જીવમાંથી ભ્રમરૂપ થવાય છે. આ ભ્રમરૂપ થવાની રીત બતાવી આપણને બાપાએ. છતાં પણ હજુ આપણે તો આટલી ઉંમરના અંતે પણ હજુ આપણું અંગ જો ન બદલાયું હોય તો એમાં બાપા શું કરવાના છે? બાપા તો કે અમે તો તમને લઈ જવા આવ્યા છે. ક્યાંય બાપા એવું કહ્યું છે અમે નહીં લઈ જઈએ? તો બાપાએ દરેક જગ્યાએ ભક્તોએ માગ્યા છે તોય આપ્યા છે, અને વગર માગે પણ આપ્યા છે. બેમાં ફરક છે. જ્યાં માગ્યા છે તે સ્વાર્થે કરીને માગ્યા છે, અને બાપાએ આપ્યા છે વગર માગે એ નિસ્વાર્થપણે આત્મબુદ્ધિએ કરી અને તમને પુરુષોત્તમ રૂપ કરવા માટે આપ્યા છે. હવે આપણે કયા લેવા છે? બે છે, આશીર્વાદ બેવ છે. આપણે કયા લેવા છે આપણે નક્કી કરવાનું છે. કઠિનાઈ તો છે જ. સત્સંગ કરીએ છીએ આપણે, પણ વાચ્યાર્થ છે, લક્ષ્યાર્થ નથી. હું જે કંઈ કરીએ છીએ બધું બાહ્ય દ્રષ્ટિથી કરીએ છીએ, પણ અંતરદ્રષ્ટિથી કશું કરતા નથી. એ સનાતન સિદ્ધાંત. આપણે આપણી જાતને જ પૂછી જુઓ, આમાં ફિટ થઈએ જ કોઈ જગ્યાએ? એટલે પહેલું તો આપણે આપણી જાતને જ તપાસવાની છે. આપણું પ્રારબ્ધ આપણે છે પુરુષોત્તમ રૂપ થવા માટે વાપરવાનું છે. આપણું પ્રારબ્ધ છે આ લોકનું સુખ વિશેષ ને વિશેષ પ્રાપ્ત કરવા માટે નહીં. આજે જ અમારા કથામાં આવ્યું હતું તો સત્સંગી જીવનની વાંચતા હતા એમાં કે આપણે છે તે વાચાર જ્ઞાનમાં બળિયા થઈ ગયા છે, અને આપણા અંગને આ લોકનું સુખ પ્રાપ્ત કરવાનું ભણતર ભણીએ છીએ, પણ આત્યંતિક મોક્ષ માગવા માટેનું ભણતર ભણતા નથી. આ સત્સંગી જીવનમાં આવ્યું હતું બોધ એનો. બીજી રીતે હતો, પણ એનો જવાબ મેં મારે વાઈફને મેં આપ્યો આ રીતે. તો કે જે ભણવાનું છે તે રહી જાય છે, અને ન ભણવાનું આપણે ભણીએ છીએ. જે કરવાનું છે તે રહી જાય છે, અને ન કરવાનું કરીએ છીએ. હવે આપણે જવું છે અક્ષરધામમાં, અને અક્ષરધામમાં જતા ઘણા વિધુનો આવે છે. મહારાજે પણ કહ્યું છે, એક સંતને મોકલ્યા બધા ધામોમાં, તો ત્યાં બધાને જોયા. ત્યારે મહારાજે પૂછ્યું, મહારાજ આ કેવું? મહારાજ કહ્યું કે જેવા એ લોકોએ અમને જાણ્યા તે ધામમાં એ પૂગ્યા. એટલે મહારાજ કહ્યું છે કે અમારા દ્રઢાવ પ્રમાણે વર્તશો તો જ અમારી જોડે બનશે. એટલે હવે મહારાજના દ્રઢાવ ને ઉગોતી કાઢવાનો છે આપણે, કે એ હું દ્રઢાવ આવ્યો કઈથી, એ શું વસ્તુ છે. તો કે મહારાજનો દ્રઢાવ એ વસ્તુ શું છે? એટલે મહારાજના દ્રઢાવ પણ વર્તશે એને જ અમારી જોડે બનશે. એટલે આપણે મહારાજની જોડે બનતું કરવું હોય તો એમના દ્રઢાવ પ્રમાણે વર્તવું પડશે. એટલે વચનાવતની અંદર એક પાણે તમે જોશો તો એવું સરસ બોધ આપ્યો છે કે મહારાજના દ્રઢાવમાં પહેરી જવાય એવો. પણ આપણે વાંચીએ ને સમજીએ તો,
પણ એ વસ્તુ તો બનતી નથી. એટલે આપણે પાંગડા ને પાંગડા રહીએ છે. માટે આઈ એમ સોરી ટુ સેઇંગ સર્ટન થિંગ. પણ કરવું તો પડશે જ, એમાં કોઈ છૂટકો નથી. એટલે હું અટકું છું, કારણ કે આ તો બધું બહુ લાંબુ છે પછી. પણ અહીંયા આપણે આવા આગળ ચાલીશું. એ સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ઓકે વિવેક, ગો હેડ. Jai Swaminarayan. Thakur Uncle, thank you so much. In just a short period of time, how much information we've been given and how much we have, in the course of Maharaj's time, to think that all the easiest options, the entire sampradaya that was set up, the opportunity to learn from Santo to, you think about to this point today where we have mandirs and we have all this stuff to give our shelter. But Thakur Uncle is talking about we need to make the choice of how are we going to make our efforts in the shelter that we've been given, and to gain the level of our being into the image of God, Purushottam Swarup, right? Basically, the image of Bhagwan is in the devotees of Bhagwan, and the greatest devotees are the Anadi Mukto, the Ekantik Santo. That's the level that we're talking about. And so Maharaj has identified them for us. And so now it's our responsibility to not just have it theoretical, which is Vachyart, but to make it Lakshyart, actual. And that requires our effort. And it just reminded me real quick to think that Maharaj was on earth for 35, 40 years before he acknowledged and recognized his family as the next heads of the sampradaya. So to give Dharmakul the level of what we are blessed with, for example, Maharaj identified, okay, from now on, this is my, I'm adopting these two sons. And I'm bringing this up because in 1953, many years later after Maharaj passed, he re-identified or gave us a new option inside of everything that we exist. So nothing changes and everything is all about maintaining our connection to the sampradaya as Maharaj set it up. The only thing is he blessed us with 3 Anadi Mahamukto that he sent to us. So with that, let's take the opportunity to really make ourselves worthy of this great gift and this great fortune. So with that, Gadsham Mama. सहजानंद स्वामी महाराज जनी जय अनादि महामुक्तराज पूज्यपाद वाला बापाश्री जटाशंकर बापाश्री नि जय अनादि महामुक्तराज वाला बुजी बापाश्री नि जय अनादि महामुक्तराज वाला स्वामी हरिचरण दास जी नि जय सर्वे अक्षर धामना अनादि महामुक्त मंडल की जय। बापाश्री ना सौ पूर्ण कृपा पात्र वाला सौ रुचिवाड़ा भक्तों साष्टांग दंडोत प्रणाम सहित जय स्वामी नारायण। वाला बापा श्री अपना सर्वनी ऊपर खूब कृपा दृष्टि राखे, खूब अपना सर्वनु मंगल करे। जे हेतु ने माटे मारो ने तमारो जन्म छे आने जे शुभ हेतु ने माटे वाला जटाशंकर बापा श्री नु प्रागट्य छे। आ बन्ने एमनी कृपा थकी पूर्ण थाय बस। एमा आपणा सर्वनु श्रेय रहेलू छे, आपणा बधायनु हित एमा रहेलू छे। आपणो शुं काम जन्म थयो छे, आत्यंतिक कल्याण करवू छे अने अनादिनी सेवामां जवुं छे, एना माटे मारो ने तमारो जन्म छे। आवा अनादि महामुक्तोने संवत 1953 માં
ભગવાન શ્રી હરિ જયારે પ્રસિદ્ધ કરીને તમને મને આપે છે ત્યારે એમનો સંકલ્પ પણ એ જ છે કે મારે આવા અનંતને અક્ષરધામની અંદર અને મહારાજની મૂર્તિમાં લઈ જવા છે. માટે જે શુભ હેતુને માટે એમનું પ્રાગટ્ય છે અને જે શુભ હેતુને માટે મારો તમારો જન્મ છે, આ બંને કાર્યો ભગવાન શ્રીહરિની અનહદ કૃપા અને આવા મોટાના રાજીપાથી પૂર્ણ થાય. બસ કેમ કરીને પૂર્ણ થાય એ એમને જોવાનું છે. પરંતુ મારા તમારા પક્ષે જેમ પરમ ભગુજી તેજેન્દ્રભાઈ ઠાકોરભાઈએ કહ્યું એમ આપણા પક્ષે કેટલીક જવાબદારીઓ છે અને એ જવાબદારી જો આપણે બરાબર વહન કરીએ તો કલ્યાણ થવાની અંદર બહુ અઘરું નથી. કારણ કે અહીંયા તો બાપાશ્રી આપણે દરરોજ ગાઈએ છીએ, હસો રમો કલ્યાણ ઢળિયા અઢળક બાપાશ્રી ભક્તો ઉપર કરી મહેર. આવા મારા તમારા જેવા જીવોને મુક્ત સમ કરી નાખ્યા. માટે એમની પાસે સર્વશક્તિમાન છે, સર્વ સામર્થ્ય છે. પરંતુ કોણ જાણે કેમ શાસ્ત્રોની અંદર રહેલી જે વાતો એનાથી આપણે ક્યારેક ભ્રમિત થઈ જઈએ છીએ. એની અંદરથી ક્યારેક આપણું મન જે છે ડગમગવા લાગે છે. ક્યારેક મનની અંદર સંશયો થાય કે શું આ સત્ય છે, શું આ ભગવાન કહે છે તે સત્ય છે, શું આ મહામુક્ત કહે છે તે સત્ય છે. પરંતુ ભગવાન શ્રી હરિ અને અનાદિ મહામુક્તો એ બંને એમ કહે છે અમારા બંનેનો મત એક જ છે, એમાં કોઈ દિવસ ક્યારે ફેરફાર છે જ નહીં. અને એટલા માટે ભગવાન શ્રી હરિનો મત શું છે તે જોઈએ આપણે. જો આ પુસ્તક શ્રી હરિ ચરિત્રામૃત સાગર, શ્રી હરિ ચરિત્રામૃત સાગર, એનો પૂર નંબર જે છે, પૂર નંબર એ 23 છે, 23 છે અને એનો તરંગ 10 છે. એમાં જન્માષ્ટમીનો દિવસ છે. મહારાજ સારંગપુરની અંદર બિરાજમાન છે અને તે વખતે જે સારંગપુરના જે રાજા જે છે અને એની સાથે એના ઘરની અંદર ભગવાન શ્રી હરિ બિરાજમાન છે. ત્યાં આગળ સભા ભરાઈ છે અને જન્માષ્ટમીનો ઉત્સવ ને ધામધૂમથી ઉજવ્યા બાદ ભગવાન શ્રી હરિ જે અદ્ભુત ભગવદ વાર્તા કરે છે તેને આપણે સૌએ સમજવા જેવી છે. અમારે એટલા માટે I want to draw to everybody's attention કે આ વસ્તુ મહારાજ બોલ્યા છે. આમાં અબજી બાપાશ્રી બોલ્યા હોય, જટાશંકર બાપાશ્રી બોલ્યા હોય, સ્વામી હરિચરણદાસજી બોલ્યા હોય, ગોપાળાનંદ સ્વામી બોલ્યા હોય તો કદાચ કોઈકને શંકા થાય પણ ખરી. પરંતુ મહામુક્તના શબ્દમાં શંકા થાય ત્યાં કલ્યાણ બગડે છે. પરંતુ જીવ એ આખરે જીવ છે અને પોતપોતાની જે હોશિયારી અને પોતપોતાની જે સ્માર્ટનેસ છે એમાં એટલો બધો ડૂબ રહે છે કે પછી આવા મોટા સંત શું કહે છે એમાંય પણ એને રૂચતું નથી. તો જો ભગવાન સ્વયં પોતે શું કહે છે, જો ભગવાન શ્રી કહે છે આપણા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ હોવાથી સૌથી મોટો ઉત્સવ આ છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી સર્વ અવતારનું કારણ માત્ર એ આજ તમને મને એમ કહે છે કે આપણા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ હોવાથી સૌથી મોટો ઉત્સવ એ આ જન્માષ્ટમીનો છે. તેમ છતાં આપણે તો મહારાજને સર્વોપરી ભગવાન માનીએ છીએ. મહારાજ કહે છે જેમનું નામ અને ધામ સર્વોપરી છે, જેનાથી પર કાંઈ નથી, તેવા તે ભગવાન, શબ્દ બહુ અદ્ભુત છે, જેમનું નામ અને ધામ સર્વોપરી છે, એનાથી પર બીજું કઈ નહીં. એનું નામ સર્વોપરી છે, એનું ધામ સર્વોપરી છે, એથી પર બીજું કઈ છે જ નહીં. જેનાથી પર કાંઈ નથી તેવા તે ભગવાન, એવા એ ભગવાન જ્યારે ભક્તને, આપણા જેવા ભક્તોને જેવા રૂપે પ્રગટ થઈને મળે છે. મહારાજ કહે છે કે એવા જે ભગવાન જ્યારે ભક્તને જેવું રૂપ ધારણ કરી અને એ ભક્તને પ્રગટ જ્યારે થઈને એને મળે છે ત્યારે તે ભક્ત
પોતાને મળેલા સ્વરૂપથી પ્રગટના ચરિત્રમાં તેને અતિશય રસ આવે છે. આપણને ભગવાન શ્રીહરિનું પ્રગટ સ્વરૂપ જ્યારે આવા વાલા જટાશંકર બાપા, વાલા અબજી બાપા, શ્રી સ્વામી હરિચરણદાસજી મળ્યા હોય, મહારાજ મળ્યા છે, ચાલો તો એવા જે ભક્તો જેને એ મળ્યા છે એને શું થાય છે? એ ભક્ત એટલે કે આપણને મળેલા સ્વરૂપથી મહારાજે 240 years ago 1886 અને 1837 સંવતની અંદર મહારાજનું પ્રાગટ્ય 49-50 વર્ષની ઉંમરમાં મહારાજ અંતર ધ્યાન થાય 1886 દરમિયાન જેને જેને મળ્યા છે એને ભગવાન મળ્યા છે. અને ત્યારબાદ સંવત 1953 સમાધિઓ દ્વારા એ જ ભગવાન શ્રી હરિ પોતાનું જ સ્વરૂપ વળી પાછા આપણને આપે છે. ત્યારે અહીં આગળ એમ કે છે કે એ ભક્તને પોતાને મળેલા સ્વરૂપથી આજે આપણને ભગવાન શ્રી હરિનું મુક્ત સ્વરૂપ આપણને મળ્યું છે. માટે એવા સ્વરૂપથી પ્રગટના જે ચરિત્રો છે એમાં એને અતિશય આનંદ આવે છે. આપણને આવા અનાદિ મહામુક્તોના જે ચરિત્રો છે એમાં આપણને અતિશય આનંદ આવે છે. અને હવે કે છે અને તેમના થઈ ગયેલા અવતારના અદ્ભુત ચરિત્ર જે તમને મને મળ્યા છે એનો પૂર્વે જે કઈ અવતાર થયો હોય અથવા એ સ્વરૂપની અંદરથી અવતારો પ્રગટ થયા હોય એ સ્વરૂપ અને એ અવતારોના તે વખતે થયેલા અદ્ભુત જે ચરિત્ર છે, કેવા ચરિત્રો ક્યારેય દીઠા નથી અને ક્યારેય સાંભળ્યા નથી, એટલા માટે એને અદ્ભુત કહેવામાં આવે. માટે કહે છે કે એવા જે અવતારો થઈ ગયા છે એના જે અદ્ભુત ચરિત્રો છે એને સાંભળતા દોષ માત્ર જે કઈ આપણી અંદર જે કઈ આમ ખોટ છે, જે કઈ દોષ છે આપણી અંદર, એ નાશ પામી જાય છે. કોની વાત કરે છે? જે તમને પ્રગટ સ્વરૂપ પરમાત્માનું મળ્યું છે એના પૂર્વે થઈ ગયેલા જે અવતારો છે એના ચરિત્રો ન ભૂતો ન ભવિષ્યથી ન સાંભળ્યા ન દીઠા એવા જે છે એને યાદ કરવાથી આપણને શું થઈ જાય છે? આપણા દોષ માત્ર નાશ પામી જાય છે અને તેને પણ સાંભળતો રહે છે. પરંતુ ભગવાન સ્વામિનારાયણ કે પરંતુ પોતાને મળેલા પ્રગટ સ્વરૂપમાં અપાર મહિમા સમજે છે. મહારાજના જે અવતારો થઈ ગયા હોય અને ભગવાન શ્રીના થઈ ગયેલા જે અવતારો છે એ અવતારોના અનેક પ્રકારના ચરિત્રોને સાંભળતા દોષ માત્ર નાશ પામી જાય છે. માટે એનું શ્રવણ કરે છે. પરંતુ પોતાને મળેલ જે પ્રગટ સ્વરૂપ છે એમાં અપાર મહિમા સમજે છે. બહુ જ મને જે સ્વરૂપ મળ્યું છે બહુ મોટું છે, એટલો બધો મહિમા, એટલી બધી મોટપ એની સમજે છે. ભગવાન હોય તો પરોક્ષપણે પોતાનો મહિમા કહે છે અને પોતામાં ભક્તપણું દેખાડે છે. જ્યારે જ્યારે ભગવાન અને ભગવાનના હાજુરી અનાદિ મહામુક્તો આ પૃથ્વી ઉપર જ્યારે પધારે છે ત્યારે પૂર આ 23 અને તરંગ 10 ની અંદર મહારાજ એમ લખે છે કે એવા જે ભગવાન હોય તે પરોક્ષપણે પોતાનો મહિમા કહે છે. જે પ્રત્યક્ષ સ્વરૂપ તમને મને મળ્યું છે એ જ્યારે પરોક્ષનો મહિમા અપાર તમને મને જ્યારે કહે છે ત્યારે એ શું કામ કહે છે? તો કે પોતાનો જ મહિમા કહે છે. એ બીજા કોઈનો મહિમા નથી કહેતા. પણ જગતને શું દેખાય છે કે આ મને થઈ ગયેલા અવતારની મહિમાની વાતો કરે છે, પરંતુ એ અવતાર એના જ છે અને એટલા માટે એ પોતાનો જ મહિમા તમને મને કહે છે. અને શું થાય છે? તે વખતે એ ભગવાન પોતાની અંદર ભક્તપણું દેખાડે છે. મહારાજે શું કીધું? અમે ભક્ત છીએ. અનાદિ મહામુક્ત શું કહે છે? અમે ભક્ત છીએ. જ્યારે જ્યારે ભગવાન આ લોકને વિશે પધારે છે, જ્યારે આવા હજુરી અનાદિ મહામુક્ત આ લોકને વિશે પધારે છે ત્યારે એ સર્વ તમને મને એમ જ કહે છે અમે ભક્તો છીએ. બસ. અનાજ એની જે આ માયા છે એમાં જો આપણે લેવાયા તો જે પ્રત્યક્ષ સ્વરૂપ તમને મને ભગવાને આપ્યું છે એની અંદરથી આપણે જરાક જેટલા પણ વિચલિત જો થઈએ તો આપણા કલ્યાણના માર્ગમાં વિઘ્ન આવે જ છે. અન્યની માફક વિઘ્નો નથી આવતા, પરંતુ આપણને અનાદિની સ્થિતિમાં જવાતું નથી. અને વળી પાછું આ
સત્સંગની અંદર જ આપણને જન્મ પ્રાપ્ત થાય છે. અને એટલા માટે અહીંયા આગળ કહે છે, મહારાજ કહે છે કે પોતાનો જ મહિમા કહે છે અને પોતામાં ભક્તપણું દેખાડે છે. જ્યારે પ્રત્યક્ષ સ્વરૂપ તમને જ્યારે મળ્યું હોય ત્યારે પોતાનું જે પરોક્ષ થઈ ગયેલું જે અવતાર એની બહુ જ વાહવા ને મોટપ કરીને પોતે શું બતાવે, અમે એના ભક્તો છીએ એમ બતાવે છે. અનાદિ મહામુક્તો એ પણ આજ તમને મને શું કહે છે, અમે આવા ભગવાન શ્રી હરિના અમે તો એના ભક્તો છીએ બસ. એવી બોલવાની મોટાની રીત છે. જે મોટા બોલે છે એ મોટાની બોલવાની આ રીત છે. અને એ રીતની અંદર જો આપણે એવું સમજી બેસીએ કે ના ના આ જટાશંકર બાપાશ્રી, આપજી બાપાશ્રી, સ્વામી હરિચંદ્રદાસજી એ ભગવાનના ભક્તો છે, એ બહુ મોટા ભક્તો છે. બીજા બધા આપણે બધા ભક્તો છે, પરંતુ એ બહુ મોટા ભક્તો છે અને આપણે સમાસ કરવા રૂપ છે. એટલું સમજીને જ્યારે આપણે એનો આશરો જ્યારે કરીએ છીએ અથવા તો એની પાસેથી કંઈક જ્ઞાન માર્ગ પ્રાપ્ત કરવાની જ્યારે આપણે મહેનત કરીએ છીએ ત્યારે શું થાય છે, આપણો ભાવ બદલાઈ જાય છે. જે પ્રત્યક્ષ સ્વરૂપ તમને ભગવાન શ્રી હરિનું આવા મુક્ત સ્વરૂપે તમને મળ્યા છે. જો બીજી વાત કરે છે, હરિચરિતામૃત સાગરની અંદર પૂર 3 છે અને તરંગ 49 છે. 49 તરંગ 49 અને પૂર નંબર 3 હરિચરિત્રામૃત સાગર નામનો ગ્રંથ છે. એમાં મહારાજ સ્વયં પોતે શું કહે છે જુઓ. જેમ પુષ્પને લગાર પણ દુભવ્યા વિના ગંધ લે છે, તેમાં મારું વિચરણ હરિભક્તોને ઘેર થાય છે. જેમ ભમરી જે છે, હનીબી, એ પુષ્પની ઉપર જે ફ્લાવરો એની ઉપર બેસે છે, પરંતુ એની અંદર પોતે આમ ડંખ મારી અને એની અંદરથી આમ એક્સ્ટ્રેક્ટ લઈ લે છે, એનો જે રસ છે ને એ લઈ લે છે, પરંતુ એ પુષ્પને જરાય દુઃખ દેતું નથી. મહારાજ કે બરાબર એવી જ રીતે અમે પણ અમારા હરિભક્તોને ઘરે અમે જઈએ છીએ અને એમને કોઈ પણ પ્રકારે ક્યારેય દુઃખ ન થાય એનું અનુસંધાન રાખીએ છીએ. એમ વિચરીને અમે જીવોને બંધનમાંથી છોડાવીએ છીએ. હવે મહારાજ શું કહેશે જો, જીવોને બ્રહ્મરૂપ કરવાને માટે અમે સાધુ રૂપે અવતાર ધર્યો છે. શું કરવા માટે? જીવોને બ્રહ્મરૂપ કરવા માટે. કયા જીવો? આપણા જેવા. આપણા જેવા જીવોને બ્રહ્મરૂપ કરવા માટે. બ્રહ્મ એટલે ભગવાન, બ્રહ્મરૂપ એટલે ભગવાનના જેવું આકાર, ભગવાનના જેવું રૂપ તમને મને આપે એવું જે બ્રહ્મરૂપ જે કરવું છે એને માટે મહારાજ કે અમે સાધુ રૂપે અવતાર ધર્યો છે. અમે દૈત્યનો સંહાર કરવાને માટે પ્રથમ ઘણા રૂપ ધારણ કર્યા, પરંતુ તેનો પાર ના આવ્યો. પૂર્વે રામકૃષ્ણાદિક અવતારો થયા અને કેટલાય બધા અસુરો હતા, રાવણ હતો, કંસ હતો, એ બધાને મારવા માટે અમે અવતારો લીધા, પણ એનો કોઈ એન્ડ ના આવ્યો કે છે. જેમ ઘીથી અગ્નિ ક્યારેય બુઝાય નહીં. ઘી હોય અને અગ્નિમાં નાખી કરીએ તો એનાથી અગ્નિ કોઈ દિવસ ઓલાઈ ન જાય. પરંતુ સાધુ એ જળ રૂપે છે, તેમની પાસે અગ્નિનું કઈ ચાલે નહીં. મહારાજ શું કહે છે? કેનાર સર્વોપરી ભગવાન છે, પરંતુ એમ કહે છે કે સાધુ એ જળ રૂપ છે અને એની પાસે અગ્નિનું કઈ જોર ચાલતું નથી કે છે. અક્ષરધામથી પણ સાધુનું પદ ભારે છે. આ તરંગ 49 અને પૂર નંબર 3 એની અંદર મહારાજ કહે છે અક્ષરધામથી પણ સાધુનું પદ ભારે છે અને તે અમે ધાર્યું છે. અમે મહારાજ આગળ લખ્યું અમે સંત રૂપે અમે આ અવતાર લીધો છે, જેથી કરીને જીવન બ્રહ્મરૂપ કરી શકીએ. પેલા બહુ સ્વરૂપો લીધા, અનંત અસુરોનો સંહાર કર્યો, પણ એનો છેડો ના આવ્યો. આ વખતે એવું નક્કી કર્યું કે બસ આ રીતે આ વખતે આવું કંઈક કલ્યાણ કરવાને માટે અમારે આ સ્વરૂપ ધારણ કરવું છે. તો મહારાજ કે અમે સાધુ રૂપ અમે અવતાર ધારણ કર્યો છે. અને આ વચનામૃતના શબ્દો છે. મહારાજ લખે છે કે અનંત જીવાત્માઓનું આત્યંતિક કલ્યાણ કરવાને માટે મહારાજ કહે છે કે અમે ક્યારેક સાધુ રૂપ અવતાર પણ ધારણ કરીએ છીએ. વચનામૃત મહારાજ બોલે છે. આ હરિચરિતમૃત સાગરની અંદર પણ ભગવાન શ્રી હરિ તમને મને એમ કહે છે કે
અમે જે સાધુ રૂપે આ અવતાર ધારણ કર્યો છે એનું કારણ શું? કારણ કે અક્ષરધામ કરતા પણ સાધુનું પદ જે છે એ બહુ ભારે છે. સાધુનું પદ એટલા માટે ભારે છે, અક્ષરધામમાં જવાને માટે સાધુનું પદ બહુ ભારે છે. અક્ષરધામનું પદ અતિશય ભારે છે, પરંતુ એથી વિશેષ ભારે એ સાધુનું પદ છે કે છે. અને તે અમે ધાર્યું છે. અમને સંતમાં અસર્વથી અધિક પ્રીતિ છે અને સંતની આગળ અમે દિન આધીન થઈ જઈએ છીએ. સંતની પાસે હું અખંડ રહું છું અને પરમ એકાંતિક સંતથી બીજું કંઈ પણ નથી. પરમ એકાંતિક સંતથી આગળ બીજું કશું છે જ નહીં કે આ મહારાજ સર્વોપરી ભગવાન સ્વયં પોતે તમને મને એમ કહે છે કે જો આ ભગવાનના જે સ્વરૂપો જે છે, અમે સાધુરૂપ પરમાત્માનો અવતાર આ લોકની વિશે થાય છે. એવા આજ આપણને સંમત 1953 1954 ની અંદર આપણને સમાધિઓ દ્વારા આવા સ્વરૂપોની તમને મને ઓળખાણ આપી છે. અને એટલા માટે છેલ્લી ગુણાતીતાનંદ સ્વામીની વાતોની અંદર એક અદભુત વાત લખી છે કે રહુગણ રાજા કિંગ કપિલ મુનિના આશ્રમમાં પાલખીમાં બેસી અને કથા સાંભળવાને માટે જાય છે. રસ્તાની અંદર આ જડ ભરત જે છે, પાલખી ઉપાડનાર એક ખૂટ્યો એટલે જડ ભરત કૂટાતા હતા, રસ્તામાં રખડતા હતા, એને પકડ્યા, એને પકડીને જોડી દીધા. અને પછી પેલી નીચે જોઈને એવો ચાલે, એમાં કોઈ કીડી આવે, મંકોડી આવે એટલે ઠેકડો મારે પેલી પાલખી હાલે એટલે રહુગણ રાજા જે અંદર બેઠો જરા ગુસ્સે થયો. અને ત્યારે રહુગણ રાજા કે સીધો ચાલ નહીતર મારીશ. ત્યારે પેલો જડ ભરત જે પાલખી ઉપાડીને ચાલે છે એ કહે છે કે પાર્થિવ પાલખી ધૂળની ઉપાડનારો, ધૂળનો મય બેસનારો, ધૂળનો એમાં કોને મારશે? પાલખી એ ધૂળની છે. પાલખી જે ઉપાડીને અમે ચાલીએ છીએ તે અમે ધૂળના છીએ, અને એમાં તું બેઠો છે એ તું એ ધૂળનો છે, તો કોને મારશે? બધા ધૂળ જ છે, તો કોને મારશે? ત્યારે રહુગણ રાજાને જ્ઞાન થયું છે કે આ કોઈ સામાન્ય ગાંડો નથી લાગતો. તરત નીચે ઉતર્યા, પોતે પગે લાગી એની માફી માંગી છે અને રજા આપી દીધી છે. પરંતુ એવું શાસ્ત્રમાં લખ્યું છે, વિહારીલાલજી મહારાજે લખ્યું છે કે જે કાર્ય કરવાને માટે રહુગણ રાજા કપિલ મુનિના આશ્રમમાં જતો હતો એ કાર્ય એને અધ્વજમાં એને પ્રાપ્ત થઈ ગયું. શું કામ પ્રાપ્ત થયું? તો કે જડ ભરત જેવો જે ભગવાનનો ભક્ત હતો એને ખાલી એને હાથ જોડી અને એને માફી માંગી, એમાં જે આશ્રમમાં જઈ કપિલ મુનિનો કલાકો મહિનાઓ સમાગમ કરી જે જ્ઞાન એને પ્રાપ્ત કરવું હતું એ જ્ઞાન એને રસ્તામાં પ્રાપ્ત થઈ ચુક્યું છે. અને ત્યારે જડ ભરત કહે છે કે હે રહુગણ રાજા, તપ કરવાથી શું થવાનું છે? યજ્ઞ કરવાથી પણ શું થવાનું છે? અરે તું વેદ ભણીને પંડિત થઈશ તોય શું? અને જળ, અગ્નિ અને સૂર્ય રૂપી ત્રિવિધ તાપમાં તું તપે ને તોય શું? કે છે જીવનું કલ્યાણ શેમાં છે તે કહે છે. યજ્ઞો ગમે એટલા તમે કરો, કલ્યાણ નથી કે છે. તમે વેદ ગમે એટલા ભણી અને પારંગત થઈ જાઓ તોય કલ્યાણ નથી. અને જળ, અગ્નિ અને સૂર્ય આ ત્રિવિધ તાપની અંદર ઉઘાડા શરીરે બેસી અને તમે તપશ્ચર્યા કરો તોય કલ્યાણ નથી કે છે. માટે રહુગણ રાજાને જડ ભરત એમ કે છે, માટે હે રાજન, મહત પુરુષના ચરણારવિંદના સેવન વિના કાંઈ શક્ય નથી. મહત પુરુષ એટલે મોટા પુરુષના ચરણારવિંદની સેવા કર્યા સિવાય તને આમાંથી કશું ક્યારેય મળવાનું છે જ નહીં. જો રહુગણ રાજાને નહીં મળે તો મને નથી મળવાનું ભાઈ. અને જો બધું એ જોઈતું હોય તો અહીંયા આગળ એક જ છેલ્લામાં છેલ્લો ઉપાય છે, મોટા સદપુરુષના ચરણારવિંદની સેવા કરો તો બધું જ એની અંદર આવી ગયેલું છે. આ અદભુત જ્ઞાન આપવાને માટે આ ભગવાન શ્રીહરિ આ વનાદી મહામુક્તોને તમને મને આપ્યા છે. અને એટલા જ માટે આપણે એવરી મંથ જે આપણે મળીએ છીએ એટલા માટે મળીએ છીએ, જે ભગવાને જે સ્વરૂપો તમને મને આપ્યા છે એ સ્વરૂપનો આવો મહિમા, જેમ રહુગણ રાજાને આવા જડ ભરતે જે મહિમા સમજાવ્યો એ મહિમા કેમ કરીને તમને મને સમજાય અને કેમ કરતા
આપણી વૃત્તિઓ મનની જે છે અનેક દિશાઓની અંદર દોડી રહી છે, એમાંથી બધી વૃત્તિઓને આપણે પાછી અને એમ કોન્સન્ટ્રેટ કરીને એક આવા મોટા સદપુરુષના ચરણારવિંદ વિશે આપણે જોડી શકીએ. બસ આત્યંતિક કલ્યાણનું શુભ કારણ છે. આ વસ્તુને આજે માનીશું તોય ભલે. અને આવા કરોડ કરોડ જન્મ ધર્યા પછી અને કરોડ વખત જટાશંકર બાપાશ્રીનો યોગ પ્રાપ્ત થયા પછી આપણે માનશું ને તોય ભલે, પરંતુ જે દિવસે માનશું તે દિવસે જ છેડો છે, અનંત છે. અને એટલા માટે આપણે આવા નાદી મહામુક્ત બાપાશ્રીના શરણોમાં એટલી જ પ્રાર્થના છે કે આ અઘરું છે, અને એમાં આ તમારી જે આ માયા છે, આ મહારાજની જે માયા, તમારી જે આ માયા છે, એ માયાની અંદરથી નીકળવું એ કોઈ શાસ્ત્રીઓનું, પંડિતોનું, પુરાણીઓનું, જ્ઞાનીઓનું આમાં કામ નથી. આમાંથી નીકળવા માટે ખાલી એક આશરો જોઈએ અને એક આવા મોટાનો વિશ્વાસ જોઈએ. બસ એ જેને મળે છે એનો છેલ્લો જન્મ થાય છે. અને આ મળ્યા તેમ છતાંય નથી આપણને એમાં વિશ્વાસ કે નથી આપણી શરણાગતિ એવી મજબૂત, તો એટલું નક્કી લખી રાખવું કે આપણે માથે આવવાનું નક્કી જ છે. માટે આપણે બાપાના ચરણોમાં પ્રાર્થના છે, અભિજી બાપાના ચરણોમાં પ્રાર્થના, સ્વામીને પ્રાર્થના, મહારાજને પ્રાર્થના છે કે ગમે તેમ કરીને પણ આજે અઘરામું અઘરું, આમ જોઈએ તો બહુ સરળમાં સરળ છે, સહજમાં સહજ છે, પરંતુ આમ જોઈએ તો એટલું અઘરું છે, નથી મનાતું માટે અઘરું છે બહુ સરળ પણ મનાતું નથી માટે અઘરું છે. અને આવું જે અઘરું જે છે જ્ઞાન અને સમજ જે છે એની કૃપા થકી આપણ સર્વને પ્રાપ્ત થાય એવી દયાળુ બાપાના ચરણોમાં પ્રાર્થના. એ સહિત આપણા વાલા બાપાશ્રી એ આજની પ્રાગટ્ય એની તિથિ છે જટાશંકર બાપાશ્રી, તો એ દિવસે આપણા સર્વની ઉપર ખૂબ પ્રસન્ન રહે, ખૂબ રાજી રહે અને આપણ સર્વને એવી સદબુદ્ધિ અને બુદ્ધિનો યોગ આપે, જેથી કરીને જ્ઞાન માર્ગને આપણે સૌ સમજી અને અનાદિની સેવામાં, જેમ લજ્જારામભાઈની વાત હમણાં કરી એ પ્રમાણે આપણે એની સેવામાં એ જ્યાં છે ત્યાં આગળ આપણે પહોંચી શકીએ, એના માટેનું આ એક જ સાધન છે. અને એ સાધન જો આપણે કરી શકીએ તો આપણું કલ્યાણ થઈ ચૂકેલું છે. અને એ સિવાય આપણે રાત દિવસ મહેનત કરશું, રાત દિવસ સત્સંગ કરશું, રાત દિવસ કથા અને વાર્તા અને તન મન અને ધનથી આપણે ગમે એટલી કરશું, પણ તેમ છતાંય કલ્યાણ આની આ જન્મે થવું અઘરું છે. માટે બાપાના ચરણોમાં પ્રાર્થના છે અને સૌ રુચિવાળાને એટલી જ પ્રાર્થના છે કે આપણે સૌ બાપાશ્રીના દ્રઢાશ્રિત બની અને બાપાશ્રી જેમ રાજી થાય એવી ભક્તિ કરી અને આપણા સર્વના જીવનને આપણે ધન્ય બનાવીએ એવી દયાળુ બાપાના શરણોમાં પ્રાર્થના. એ સહિત સૌને દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. વાલા બાપાશ્રીને જય થાઓ. Oh, Ganshama, as you look at the very essence of our birth, the very purpose of our birth, Ganshama starts to talk about, and our lives are directly connected to the purpose of these Anadi Mahamukta being sent by Maharaj. And ultimately, what it comes down to is, for whatever great reason, any of us present here, listening in, we must have done something to have Maharaj's wishes, commands, wisdom, that these Anadi Mahamukta I'm sending, if you treat them as you would treat me, then you are serving me. And so when you look at, what Maharaj has said in Sri Hari Charitramrut Sagar, okay, in Maharaj's own words, he gives the example of how powerful this association is. And the way that he gives it, he was in Sarangpur and he was speaking with the king, and he told the king that the greatest celebration, that of all celebrations you can have, is of Janmashtami. And the example that he set, Maharaj, was giving the value and importance of the avatars that had come before. By doing so, he was acknowledging and giving the opportunity for others to recognize and understand this avatar that he has taken. And he explained that that celebration of Janmashtami was the opportunity to lead to Sarvopari, the top of the top. And by this wisdom and recognizing the forms of God that came before, he was able to show by example
how important it is to give honor, love, and respect to who is present, pratyaksh, present. And in the there's chapter 3, verse 10, or Pur 3, Tarang 10, same thing, Pur 3, Tarang 49. Maharaj gives the example of taking a divine saint form was the greatest way for him to show the value of the saint that will lead us to Akshardham. So in all the avatars prior, he decided to be all kinds of forms. But in this form, he took the form of a saint. And by doing so, he did it by another example of how to have the value of the saints that Maharaj is giving us. And so in his form, he told in that section 49, Pur 3 of, this is Maharaj saying this. This is not something that some other Gopalan Swami or Brahmanand Swami is singing or something like that. Sometimes people can feel like, oh, it's in the Swami Nivato or whatnot, but this is Bhagwan's own direction. And he's taken that form and said, this form is greater than Akshardham itself. So when you think about it, from 1837 to 1886, which is the Vikram Samvat years, Maharaj was here in physical form on earth. And in 1953, when he gave us the wisdom and the knowledge that he sent on Adi Mahamukto, we got a new opportunity in our sampradaya, in our satsang, with all the same rules, regulations, and all, but he gave us code, special code to get access to these divine saints. And in Gunatitan Swami Nivato, and explained, there was a Rahugan Raja, and he was on his way to get wisdom from the ashram, in the ashram of Kapil Muni, a wise yogi and rishi or saint. And carrying his little chariot, for example, you imagine people carrying, and the Raja or the king sitting, it's a limo, basically, okay, a limousine with people carrying instead of having a engine, okay? So Jad Bharat, okay, someone, who essentially took this life and without any regard for anything or anyone, just lived his life to recognize and cherish the only thing that matters is Bhagwan. And so this Jad Bharat gave wisdom to Rahugan Raja, because he was just without care in the world, just loving life, that he is connected to Bhagwan, and that's all that matters. And when he was carrying this Raja, he would bounce around, fall, and the Raja got really upset and said, you better stop with this and walk straight, or I'm going to beat you. So Jadabhara turned to him and said, if I'm made out of dirt, and this chariot I'm carrying is made out of dirt, and you're made out of dirt, when you hit me, what's going to be the difference? And so this wisdom of recognizing that we're all the same, made out of the elements, right? Basically came from the earth. Now we're going to go back after dying, go back to the earth. What did we accomplish? But it was this wisdom that Jad Bharat gave Rahugan Raja, that even Acharya Vihari Lalji Maharaj recognized that this wisdom was all that Kapil Muni needed to gain in understanding and then believing in it. So it's a two-part. One, to understand it, and the second part is to believe it. And so that's more valuable than becoming a PhD in the Vedas or becoming the most professional
singer or speaker on Hinduism and the soul, or becoming the expert in meditation to the highest level. You can do all that, but if you don't understand who Bhagwan is and whose Bhagwan's representatives and forms and images are, then what's it all worth? So in the end, Ghanshyam Mama asks that we pray, that we fall to the feet of these Anadi Mahamukta in case we can't understand, and we pray to them for the understanding, but also to make sure that we believe in what they are giving us, this shelter of association. And once and for all, if we don't get this knowledge, ultimately we have to come back. So in all shapes and forms, any effort put forth without this understanding and without the belief of this connection, having one life, this final one chance to get out of the cycle of birth and death, will be incomplete. So with that, we pray that we keep this association, that we keep this understanding, that we grow our value and our faith in what Bhagwan has given to us, and that we may truly be able to pray at the highest level with the clearest understanding and strongest belief that what we have with our Anadi Mahamukta given to us by Bhagwan is going to give us the salvation. And with that, Hit Purvak Danvat Sahit, Jai Swaminarayan.